આજે હું તમને આ ટોપ લોડર વોશિંગ મશીનનો વિડીયો બતાવી રહ્યો છું. આ તમે જોઈ રહ્યા છો કે એના એનર્જી રેટિંગ્સ છે, કેટલું કોલ્ડ વોશ થાય, વોર્મ વોશ, એનર્જી સેવિંગ કેટલું થાય છે. જેટલા સ્ટાર્સ વધારે એટલું તમારું એનર્જી એટલે પાવર, ઇલેક્ટ્રિસિટી તમારું વધારે બચી શકે છે, સેવ થઈ શકે છે. આ વોરંટી આપેલી છે, 10 વર્ષની વોરંટી છે. ડાયરેક્ટ ડ્રાઈવ મોટર્સ, ઇન્વર્ટર એને કહેવામાં આવે છે. આ કંપનીનું નામ છે સ્માર્ટ ડ્રમ. નોર્મલી એક સ્વિચ જે રીતે પાવરની સ્વિચ પાડીએ છીએ, સ્વિચ પાડવાની અહીંયા અલગ અલગ ઓપ્શન્સ આપેલા છે. એમાંનું જે આ ઓપ્શન છે પાવર બટન, એટલે અહીંયા આગળ ઓન કરવાનું. પહેલાં તો તમારે અહીંયા આગળ કપડાં અંદર નાખી દેવાના. આ ડિટર્જન્ટ છે અને એ સોફ્ટનર એટલે લિક્વિડ ડિટર્જન્ટ હોય તો આ રીતે તમારે પાવડર અને સોફ્ટ લિક્વિડ ડિટર્જન્ટ નાખવાનું બંધ કરી દેવાનું. કપડાં આ રીતે નાખેલા છે. એલજીનું છે, આ કંપનીનું નામ છે એલજી. અહીંયા આગળથી પાવરનું બટન ઓન કરવાનું. પહેલાં અહીં સ્વિચ બધી ઓન થશે, તમે જોઈ શકો છો લાઇટો બધી ઓન થઈ છે. અહીં આગળ ઓપ્શન છે કોટન વોશ, એક્સ્ટ્રા, રિન્સ, ઇકો કોટન, ક્વિક વોશ, ડેલિકેટ. પછી અહીં આગળ બીજા ઓપ્શન્સ છે, તમારે ટાવલ્સ કરવા છે, ડુવેટ કવર, ક્વિક વોશ, ક્વાઇટ વોશ, ટબ ક્લીન, ફેવરેટ્સ. તમે એ સેવ પણ કરી શકો, જે રીતે તમે કોમ્પ્યુટરમાં તમે સેવ કરો છો એ રીતે તમારે ફેવરેટ આ બધા ઓપ્શન ચૂઝ કરીને પછી એને તમે ફેવરેટમાં એડ કરી શકો છો. અહીં ટાઈમ ડિલે એટલે તમે કેટલું સેટ કરીને પછી ક્યારે તમારે વોશ કરવું છે એ ટાઈમ ડિલે કરી શકાય છે. સોક, ઇન્ટેન્સિવ ક્લીન એટલે એકદમ વધારે પડતું તમારે વોશ કરવું હોય તો. જેન્ટલ વોશ, તમારા કોઈક ઇમ્પોર્ટન્ટ સોફ્ટ કપડાં હોય તો એ રીતે જેન્ટલ વોશ કરી શકાય છે. હોટ વોશ અને કોલ્ડ વોશ. નોર્મલી કોલ્ડ વોશ ચાલી જાય, જેથી કરીને તમારી પાવર, એનર્જી પણ સેવ થાય. અને આ બધા વોટરના લેવલ છે, જે રીતે તમે અહીંયા આગળ વોટર, કપડાં જે રીતે અંદર નાખેલા એ રીતે તમે વોટરનું લેવલ ચૂઝ કરી શકો છો. જે રીતે આ 7 લીટર તમે ક્લિક કરો એટલે ચેન્જ થયા કરશે. 1 લીટર, 2 લીટર, એ રીતે આ તમે જે રીતે વોટર અંદર એડ કરવો, જેટલા કપડાનો વધારે એટલું તમારે વોટરનું લેવલ વધારે રાખવાનું. એ રીતે અહીં મિનિટો પણ ચેન્જ થયા કરશે. જે રીતે વધારે વોટર હોય તે રીતે વધારે અને વોટર એડ થતાં વાર લાગે એટલે એ પ્રમાણે મિનિટો વધતી જાય. લેવલ પછી અહીંયા આગળ તમે વોશ કેવી રીતે કેટલી મિનિટ સુધી કરવું છે એને, બરાબર છે. ઉપર એ ઓપ્શન છે વોશ, રિન્સ એટલે પેલું ધોવાય, નીચોવે એને રિન્સ કરે એટલે ધોવે અને આ સ્પિન એટલે વોટર નીચોવે, એ બધું જે વધારાનું વોટર હોય એ સ્પિન કરીને કાઢી નાખે. પછી આ જે છે વોશ કરવાનું, કેટલી મિનિટ સુધી તમારે કેટલી વાર તમે સુધી વોશ કરવું છે. 21, 23, 25. નોર્મલી હું તો 3 જ રાખું છું. અને રિન્સ, કેટલું તમારે રિન્સ કરવું છે, એને સાફ કરવું છે. જેટલું વધારે એટલે મિનિટો વધારે. 1. અને તમારું વોટરનું જે સ્પિન છે કેટલી સ્પીડ રાખવી છે, લો સ્પીડ, હાઈ સ્પીડ, અલ્ટ્રા, પછી એર ડ્રાય. એર ડ્રાય પાછું એ જુદું ઓપ્શન છે. એમાં એકચ્યુઅલી એની પાછળ એક જે ઇન્વર્ટર છે, વોશિંગ મશીન છે, એની પાછળ એક પાઇપ હોય છે. એ પાઇપ પાછી તમારે બહાર ડ્રેગ કરીને લઈ જવી પડે છે, જે અમે રાખ્યું નથી. એટલા માટે એ ઓપ્શન હું તમને બતાવી નહીં શકું. પણ એ તમે લો, અલ્ટ્રા, જે રીતે તમે જુઓ છો એની મિનિટો પણ ચેન્જ થઈ રહી છે. લો રાખવાનું અને તમારે પછી ચૂઝ કરવાનું આમાંથી કે કયું તમારો કપડાં અંદર નાખેલા છે. અને આ બધા ઓપ્શનોમાં બધા ના કરવા હોય તો અહીં આગળ એક સિમ્પલ પદ્ધતિ છે, ક્વિક વોશ. ક્વિક વોશ કરો
એટલે એની અંદર બધું ઓટોમેટિક સિલેક્ટ થઈ ગયું હોય, જે રીતે અહીં કોલ્ડ વોટર, પાણીનું લેવલ, વોશ કેટલું થશે, રિન્સ કેટલું થશે અને સ્પિન કેટલું થશે. અહીં આગળ પાછું લખેલું છે પ્રેસ એન્ડ હોલ્ડ 3 સેકન્ડ ફોર એર ડ્રાય. એટલે તમારે એર ડ્રાય એટલે જે બહારની હવાથી પણ કપડાં અંદર કેવી રીતે સુકાય છે એ રીતે કરવું, પણ એ અમે કોઈ ટ્રાય નથી કર્યું એટલે હું તમને એની પદ્ધતિ બતાવી નહીં શકું. પછી ધારો કે વચ્ચેથી તમને એવું થાય કે ચલો કપડું એક એડ કરવાનું મૂકવાનું તો રહી ગયું છે, તો તમે ચાલુ કર્યા પછી આ બટન દબાવશો એટલે આ ચાલુ થશે. જુઓ આ ચાલુ થાય છે, જો આ ચાલુ થયું. મને થયું કે ચલો કપડું આ લોક થઈ ગયું, આનાથી ખુલે નહીં હવે આ ઓટોમેટિક. એટલે કોઈ છોકરાના જે પહેલાં ઇન્સિડન્ટ્સ બનતા હતા કે અંદર વોશિંગ મશીનમાં પડી જતા હતા, એવા નહીં થાય, કારણ કે આ લોક થઈ જાય એકવાર ચાલુ થયા પછી. તમારે હવે કપડું એડ કરવું હોય તો ફરીથી આને પોઝ કરવાનું, પુશ કરવા એટલે ઓફ થઈ ગયું જુઓ. અને પછી તમે આ ઓપન કરી શકો છો અને કપડું એડ કરી શકો છો. પછી પાછું બંધ કરી દેવાનું અને ફરીથી સ્ટાર્ટ કરો એટલે જ્યાંથી બંધ થયું હોય ત્યાંથી સ્ટાર્ટ થયા અને ઉપરથી પાણી પડવાનું શરૂ થશે. આ જુઓ અને અંદર ફરતું શરૂ થશે. અંદર ઓટોમેટિક ડિટર્જન્ટ પાવડર એ બધું ઓટોમેટિક સિસ્ટમ તમારી શરૂ થઈ જશે. બ્લિંક 5 મિનિટો ધીરે ધીરે ઓછી થવા મળશે. એટલે ઘરે અથવા નદીએ જઈને કપડાં ના ધોવા હોય ને કામવાળા જોડે કામ ના કરાવવું હોય તો એક સારામાં સારી આ પદ્ધતિ છે, ઘરમાં વસાવી લો. હવે અત્યારે ડ્રાયર પણ મળે છે, અમે સેપરેટ ડ્રાયર લીધેલું છે. આ રીતનું ડ્રાયર હોય, એમાં અહીંથી ધોઈને કપડાં આમાં મૂકી દેવાના એટલે પછી એ સુકાયા કરે. એનામાં પણ મિનિટો એડ હોય છે, કેટલી મિનિટ સુધી મૂકવું છે એ રીતે. હોપફુલી આ વિડીયો તમને ગમ્યો હશે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.